અથડામણ એટલે શું? ઇંગ્લિશમાં અથડામણને પાછું આપણે લાગે ગુજરાતી શબ્દ અથડામણ એટલે શું કહેવા માંગતા હશે? તો સિમ્પલ આપણને મળ્યું, તમે સામાન્ય દુઃખ આપો તો એ અથડામણનું સ્વરૂપ થયું. એની સાથે તમને દુઃખ એમને એમ ઓન ધી મોમેન્ટ પડ્યા વગર રહે જ નહીં. એ દુઃખ આપવું, દુઃખી થવું, ત્યાં જ અથડામણ આવી ગઈ. અને અહીંયા કેટલું સરસ કહે છે કે અથડામણમાં આ રોડ ઉપર ગાડી ચલાવવામાં આપણે કહે ને કે બરોબર ધ્યાન રાખીએ છીએ, કોઈ આપણે અથડાઈએ નહીં, કોઈ આપણને અથડાય નહીં, આપણે કોઈને અથડાઈએ નહીં. અને ત્યાં આપણને ખબર છે કે નુકસાન થશે. આપણે સાયકલવાળો હોય કે ગાડીવાળો અને આપણી ગાડી અથડાયા તો બંને ગાડીને નુકસાન થશે, ડ્રાઈવરોને નુકસાન થશે, પેસેન્જરને નુકસાન થશે. એ રીતે દરેક અથડામણમાં બંનેને નુકસાન થાય જ. આપણે એને નુકસાન કરવા જઈએ તો આપણું તો નુકસાન થવાનું જ છે, અને એ આપણને નુકસાન કરવા જાય તો એનું નુકસાન થશે ને આપણું થશે. વાહન વ્યવહારમાં કેવા નિયમો ગોઠવેલા છે એક્સિડન્ટ ના થાય એની માટે. તો એવી રીતે આ સંસારની વ્યવહારની વાતોમાં કોઈને દુઃખ ના થાય એવી રીતે કાયદેસર જીવન જીવો કે છે. આજે સાચું ખોટું એની મહત્વતા નથી, કોઈને દુઃખ ના થાય એ વધારે મહત્વનું છે. એટલે કે આમાં જો તમે કાયદા સમજીને ચાલો તો ફરી અડચણ નહીં આવે. આ કાયદાઓ, આ જગતના કાયદાઓ, જ્ઞાની વિતરાગ ભગવાનના જગતને માટે બતાડેલા કાયદાઓ આપણે જાણતા નથી અને એ સમજવામાં ભૂલ થઈ ગઈ છે. કાયદા સમજાવનાર સમજદાર હોવો જોઈએ. જેમ ટ્રેનર હોય છે ને, ટ્રેનિંગ આપે તો અહીંયા આ ઉપદેશકો ટ્રેનર કહેવાય અને સમાજને ટ્રેનિંગ આપવી જોઈએ. હવે જેટલી એમની પાસે સમજણ છે એવી સમજાવે છે. આ દાદાએ અદ્ભુત શોધખોળ આપી કે અમે આગળનું ઠેઠ મોક્ષે જવાય એ રીતે બધું સમજીને આ તમને ચાવીઓ આપી છે. અને એક પણ પ્રસંગોને બગાડવા એ આપણને શોભે નહીં કે છે. એક પણ બગડ્યું ને, અહીં તો 99.99 ને શુદ્ધ સોનું કહેવાય, ત્યાં મોક્ષે ના જવા દે. એક જરાય ભૂલચૂક હોય તો મોક્ષ ના થાય. એટલે કે છે એક એક ચોખ્ખો કરો અને કાયદેસર ચાલો. કાયદો એટલે બીજું કશું જ નહીં. તમે સામાન્ય દુઃખ આપો તો તમને દુઃખ પડશે જ કે છે. એટલો જ એ અથડામણને ટાળો, બીજાને દુઃખ આપવાનું બંધ કરો. અને કોઈ દુઃખ આપી જાય તો આપણે સમજો મેં મોકલેલું પાછું આવ્યું, નવું ધીરવાનું બંધ કરો. એટલે અમુક જ ટૂંકી વાતો જો પકડી રાખીએ ને તો એ બહુ મોટું સોલ્યુશન આવી જશે આપણા જીવનમાં. અમુક વ્યક્તિ માટે આપણને અભિપ્રાય પડેલા હોય, એ દીઠો ને એટલે તરત મેં થાય પેલો આવ્યો કે છે. હવે એના મનમાં આપણી માટે ચાલતો અને આપણને એના મનમાં એની માટે ચાલતો. બોલ મનમાં મોઢે કશું જ ના બોલે પણ સામ સામે હાજરીથી આમ તાપ લાગ્યા કરે, ભોગવટ આવ્યા કરે. હવે એ અથડામણ માનસિક હોય છે, હાજરીની જ. કશું મોઢે બોલતા જ નથી, આમ જુએ ને પાછો આપણું ફોકસ કેમેરા એની પર જ હોય અને એનો કેમેરાનું ફોકસ આપણી પર જ હોય. જ્યાં આગા પાછા તૈયાર અને આપણે પેલી વાર જમવા તો આપણી સામેના ટેબલ પર જ આવીને બેસે. તું મારી સામે જોઈએ ખરા, કશું બોલીએ નહીં પણ એક્ઝિટ આવે. હવે સંજોગ જ એને એવા મળે પણ છતાંય આપણને એ અસર ઇરિટેટ કર્યા કરે. મૂળ શું કારણ? તો કે આપણા મનમાં એ વ્યક્તિ માટે નેગેટિવ અભિપ્રાય છે. આપણે અભિપ્રાયથી મુક્ત થઈ જઈએ તો આપણને અસર ના રહે. પછી એ અભિપ્રાય ઓળખી જવા જોઈએ. અભિપ્રાય એટલે શું? શુદ્ધાત્મા જોતા નથી, નિર્દોષ જોતા નથી. મારી માટે, મારી સામે કેમ આવ્યો, મને કેમ આમ સમજે છે, મારી માટે કેમ. એ આપણી જાત માટે પણ અભિપ્રાય પડેલા છે. હું આવો છું નહીં, મને શું કામ આવું માને. એ સામ સામે અભિપ્રાયની અસરો પછી માનસિક ભોગવટા, માનસિક અથડામણો ઊભી કરે છે. એટલે આ બધી એટલે કે ને વાણીની અથડામણો, પછી માનસિક અથડામણો અને આ શારીરિક અથડામણો, તમાચા મારી દે, ઝઘડા કરી દે, અથડાઈ જાય, એ બધા વર્તનની અથડામણો, બધી અથડામણો ટાળો કે છે.